નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8 વિષય વિજ્ઞાન અને ટેકનોલોજી પાઠ 2 સૂક્ષ્મજીવો મિત્ર અને શત્રુ. વિદ્યાર્થી મિત્રો, આખા વિડીયો દરમિયાન તમારે તમારી આઈડિયલ તમારી સાથે રાખવાની રહેશે અને જે કોઈ વિદ્યાર્થીઓએ અગાઉના વિડીયો ન જોયેલા હોય તો સૌપ્રથમ તે જોઈ લેવા, ત્યારબાદ આ વિડીયો જોવો. તો ચાલો શરૂઆત કરીએ. આગળ આપણે કુલ 15 પ્રશ્નો સુધી ચર્ચા કરી ગયા છીએ. હવે આગળની ચર્ચા અહીં કરીએ. શું છે આગળનો ટોપિક? કે સૂક્ષ્મજીવો ક્યાં રહે છે. જે સૂક્ષ્મજીવો હોય છે તે ક્યાં રહે છે તેના વિશે વાત કરવાની છે. પ્રશ્ન નંબર 16, સૂક્ષ્મજીવો ક્યાં ક્યાં જોવા મળે છે અને કેમ? સૂક્ષ્મજીવો હોય છે તે ક્યાં ક્યાં જોવા મળે છે અને કઈ રીતે? તો કે ભાઈ, સૂક્ષ્મજીવો બરફીલી ઠંડીથી માંડીને ગરમ પાણીના જરામાં તથા રણથી લઈને દલદલયુક્ત ભૂમિ જેવા પ્રત્યેક પર્યાવરણમાં જોવા મળે છે. એટલે બધી જ જગ્યાએ જોવા મળે છે. ટૂંકમાં કહીએ તો સૂક્ષ્મજીવો જે છે તે બરફીલી ઠંડી એટલે કે ખૂબ જ વધારે પ્રમાણમાં ઠંડી હોય ત્યાં પણ જોવા મળે છે. અને ત્યાંથી માંડીને ગરમ પાણીના જરા, એટલે કે જે પાણી હોય છે ગરમ પાણીના જરા હોય છે તેમાં પાણી ખૂબ જ વધારે ગરમ હોય છે ત્યાં પણ સૂક્ષ્મજીવો જોવા મળે છે. અને રણથી લઈને દલદલયુક્ત ભૂમિ જેવા પ્રત્યેક પર્યાવરણમાં પણ જોવા મળે છે. એટલે કે જે રણ હોય છે તેમાં પણ જોવા મળે છે. અને દલદલયુક્ત ભૂમિ એટલે કે જે ભૂમિ, જે જમીન છે ત્યાં અલગ અલગ પ્રકારની કોઈ પણ પ્રકારની જમીન હોય તો દરેક જગ્યાએ શું જોવા મળે છે? જે સૂક્ષ્મજીવો છે તે જોવા મળે છે. આવા પર્યાવરણમાં જોવા મળે છે. આ ઉપરાંત વનસ્પતિ, મનુષ્ય સહિત અન્ય પ્રાણીઓના શરીરમાં પણ જોવા મળે છે. તે ઉપરાંત જે વનસ્પતિ છે તેમાં પણ, અને જે મનુષ્ય છે તે મનુષ્ય સહિત અન્ય જે બધા પ્રાણીઓ છે તે પ્રત્યેક પ્રાણીઓના શરીરમાં પણ સૂક્ષ્મજીવો હોય છે તે જોવા મળે છે. કેટલાક સૂક્ષ્મજીવો અન્ય સજીવો પર આશ્રિત હોય છે. આશ્રિત હોય છે એટલે કે આધાર રાખે છે. કેટલાક જે સૂક્ષ્મજીવો હોય છે તે અન્ય બીજા જે સજીવો છે તેના પર શું કરે છે? આધાર રાખે છે. બીજા સજીવો પર આશ્રિત હોય છે. જ્યારે કેટલાક સ્વતંત્ર સ્વરૂપે જોવા મળે છે. જ્યારે કેટલાક છે, બધા જ છે તે કોઈ સજીવ પર આધાર રાખતા હોતા નથી. કેટલાક સૂક્ષ્મજીવો હોય છે તે કેવા રીતે હોય છે? તો કે સ્વતંત્ર રીતે હોય છે, સ્વતંત્ર સ્વરૂપે જોવા મળે છે. અમીબા જેવા સૂક્ષ્મજીવો એકલા રહેતા હોય છે. અહીં તમને ઉદાહરણ પણ આપેલું કે જે અમીબા છે તે અમીબા જેવા જે સૂક્ષ્મજીવો હોય છે તે કેવી રીતે? તો કે એકલા રહેતા હોય છે. જ્યારે ફૂગ તથા બેક્ટેરિયા વસાહત એટલે કે સમૂહમાં રહે છે. જ્યારે ફૂગ અથવા તો જે બેક્ટેરિયા છે તે તેમાં રહે છે? સમૂહમાં રહે છે. એકલા સ્વતંત્ર રહેતા નથી. તે કેવી રીતે રહે છે? સમૂહમાં રહે છે. આમ જુદા જુદા સૂક્ષ્મજીવો જુદી જુદી પરિસ્થિતિમાં રહી શકતા હોવાથી આ સૂક્ષ્મજીવો દુનિયામાં લગભગ દરેક જગ્યાએ જોવા મળે છે. શું કહે છે? કે આમ જે જુદા જુદા સૂક્ષ્મજીવો હોય છે તે જુદી જુદી કોઈ પણ પરિસ્થિતિ, એટલે કે ઠંડી, ગરમી, કોઈ પણ પરિસ્થિતિ હોય તે પરિસ્થિતિમાં રહી શકતા હોવાથી આ સૂક્ષ્મજીવો છે તે દુનિયામાં લગભગ દરેક જગ્યાએ, એટલે કે બધે, આખી દુનિયામાં બધી જ જગ્યાએ જોવા મળતા હોય છે. આગળનો ટોપિક કયો છે? સૂક્ષ્મજીવો અને આપણે. કયો છે ટોપિક? સૂક્ષ્મજીવો અને આપણે. તો તેમાં શું કહેવા માંગે છે? તો જોઈએ. પ્રશ્ન 17, કારણ આપો. સૂક્ષ્મજીવોને આપણા મિત્રો પણ કહી શકીએ છીએ. કારણ આપવાનું છે શું? તો કે જે સૂક્ષ્મજીવો છે એને આપણે આપણા મિત્રો પણ કહી શકીએ છીએ. કેમ? તો કે કેટલાક સૂક્ષ્મજીવોનો ઉપયોગ દહીં, બ્રેડ, કેક બનાવવા માટે અને બેકરી ઉદ્યોગમાં કરવામાં આવે છે. કેટલાક સૂક્ષ્મજીવો છે તેનો ઉપયોગ ક્યાં? તો કે દહીં બનાવવા, બ્રેડ બનાવવા, કેક બનાવવા, એટલે ટૂંકમાં કહીએ તો બેકરી ઉદ્યોગમાં છે તે કેટલાક સૂક્ષ્મજીવોનો ઉપયોગ કરવામાં આવે છે. સૂક્ષ્મજીવોનો ઉપયોગ આલ્કોહોલ બનાવવા માટે પણ કરવામાં આવે છે. જે સૂક્ષ્મજીવો હોય છે તેનો ઉપયોગ શું બનાવવા માટે? તો કે આલ્કોહોલ બનાવવા માટે પણ કરવામાં આવે છે. કોનો ઉપયોગ? સૂક્ષ્મજીવોનો ઉપયોગ. શેના માટે કરવામાં આવે છે? આલ્કોહોલ બનાવવા માટે. બેક્ટેરિયા દ્વારા કાર્બનિક કચરાનું વિઘટન થઈ બિનહાનિકારક અને ઉપયોગી પદાર્થોમાં રૂપાંતર કરવામાં થાય છે. જે બેક્ટેરિયા હોય છે, સૂક્ષ્મજીવો તરીકે જે બેક્ટેરિયા હોય છે તે બેક્ટેરિયા દ્વારા શું કરવામાં આવે છે? તો કે કાર્બનિક કચરાનું વિઘટન થઈને
બિનહાનિકારક એટલે કે હાનિકારક ન હોય, નુકસાન કરે એવા ન હોય, અને ઉપયોગી પદાર્થોમાં, અને જે પદાર્થો છે તે ઉપયોગમાં આવે તે ઉપયોગી પદાર્થોમાં તેનું શું કરવામાં આવે છે? રૂપાંતર કરવામાં આવે છે, અથવા તો તેના દ્વારા રૂપાંતર થાય છે. બેક્ટેરિયાનો ઉપયોગ ઔષધ બનાવવા માટે તથા કૃષિ ક્ષેત્રે નાઇટ્રોજન સ્થાપન દ્વારા જમીનની ફળદ્રુપતા વધારવા માટે કરવામાં આવે છે. જે બેક્ટેરિયા છે તેનો ઉપયોગ ઔષધ એટલે કે અલગ અલગ પ્રકારના જે રોગો છે તેને મટાડવા માટે જે ઔષધિનો ઉપયોગ થાય છે તે ઔષધ બનાવવા માટે તથા કૃષિ ક્ષેત્રે નાઇટ્રોજન સ્થાપન દ્વારા જમીનની ફળદ્રુપતા વધારવા માટે કરવામાં આવે છે. નાઇટ્રોજન ચક્ર અને કાર્બન ચક્ર સૂક્ષ્મજીવો દ્વારા ચાલે છે. જે નાઇટ્રોજન ચક્ર અને જે કાર્બન ચક્ર છે તે કોના દ્વારા? તો કે સૂક્ષ્મજીવો દ્વારા જ ચાલે છે. અને જે પ્રજીવો હોય છે તે ગંદા પાણીના નિકાલ માટે ઉપયોગી છે. જે સૂક્ષ્મજીવો તરીકે પ્રજીવો હોય છે તે પ્રજીવો શેના માટે? તો કે ગંદા પાણીના નિકાલ એટલે કે ખરાબ પાણીને દૂર કરવા માટે ઉપયોગી થાય છે. આથી સૂક્ષ્મજીવો આપણા મિત્રો કહેવાય છે. આ બધા કારણોસર આપણે કહી શકીએ શું? તો કે જે સૂક્ષ્મજીવો છે તે આપણા મિત્રો કહેવાય છે. એન્ટીબાયોટિક્સ તથા રસી બનાવવામાં સૂક્ષ્મજીવો ઉપયોગી છે. એન્ટીબાયોટિક્સ જે દવાઓ હોય છે અથવા તો અલગ અલગ પ્રકારના રોગોને મટાડવા માટે અથવા તો રોગ ન થાય તે બનાવવા માટે જે રસી બનાવવામાં આવે છે તેના માટે પણ શું? તો કે સૂક્ષ્મજીવો છે તે ઉપયોગી છે. પ્રશ્ન 18, દહીંની બનાવટ સમજાવો. શેની બનાવટ? દહીંની બનાવટ. તો કે દહીંમાં ઘણા બધા સૂક્ષ્મજીવો રહેલા હોય છે. જે દહીં હોય છે આપણે જે ખાવામાં ઉપયોગ કરીએ છીએ દહીં, તેમાં ઘણા બધા સૂક્ષ્મજીવો રહેલા હોય છે. જેમાંથી લેક્ટોબેસિલસ નામના બેક્ટેરિયા મુખ્ય છે. જેમાંથી કયા નામના? તો કે લેક્ટોબેસિલસ નામના જે બેક્ટેરિયા છે તે મુખ્ય એટલે કે અગત્યના, ઘણા બધા હોય છે પણ આ જે લેક્ટોબેસિલસ બેક્ટેરિયા છે તે મુખ્ય છે. જ્યારે દૂધમાં થોડુંક દહીં ભેળવીએ ત્યારે આ બેક્ટેરિયા દૂધમાં વૃદ્ધિ પામી દૂધને દહીંમાં ફેરવે છે. કેવી રીતે દહીં બનાવે છે આ? તો કે જ્યારે દૂધ હોય છે તેમાં આપણે થોડુંક દહીં ભેળવી દઈએ એટલે દહીં ભેળવ્યા બાદ ત્યારે જે આ બેક્ટેરિયા હોય છે તે દૂધમાં શું થાય છે? વૃદ્ધિ પામે છે. અને વૃદ્ધિ પામે એટલે અંતે શું થાય છે? તો કે દૂધને દહીંમાં ફેરવે છે. શું કરે છે? દૂધને દહીંમાં ફેરવે છે. પ્રશ્ન 19, બ્રેડ અને ઇડલીની બનાવટમાં કણક ફૂલવાનું કારણ શું છે? તો આમાં શું જવાબ આવશે? સી, યીસ્ટ દ્વારા સર્જાતો કાર્બન ડાયોક્સાઇડ. જે બ્રેડ અને જે ઇડલી હોય છે તેની બનાવટમાં જે કણક ફૂલી જાય છે, જે કણો છે એ ફૂલી જાય. આપણે જોયું હોય કે બ્રેડ હોય અથવા ઇડલી હોય થોડું ફૂલેલું આપણને જોવા મળે. એનું કારણ શું છે? તો કે જે યીસ્ટ હોય છે તે યીસ્ટ દ્વારા સર્જાતો કાર્બન ડાયોક્સાઇડ છે તેના કારણે આ બને છે, આ ક્રિયા થાય છે. એટલે બ્રેડ અને ઇડલીની બનાવટમાં કણક ફૂલવાનું કારણ શું છે? તો કે યીસ્ટ દ્વારા સર્જાતો કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન 20, યીસ્ટ શ્વસન દરમિયાન ખાલી જગ્યા વાયુ ઉત્પન્ન કરે છે તો કાર્બન ડાયોક્સાઇડ. જે યીસ્ટ હોય છે સૂક્ષ્મજીવ છે એક પ્રકારનો, જે યીસ્ટ હોય છે તે શ્વસન દરમિયાન શું કરે છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે. કયો વાયુ ઉત્પન્ન કરે છે? કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે. પ્રશ્ન 21, બ્રેડ, પ્રેસ્ટીજ અને કેક બનાવવા માટે સૂક્ષ્મજીવ તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. હમણાં જ આપણે સમજી ગયા કે જે બ્રેડ, પ્રેસ્ટીજ અને કેક છે તે બનાવવા માટે સૂક્ષ્મજીવ તરીકે કોનો? યીસ્ટનો ઉપયોગ થાય છે. કોનો ઉપયોગ થાય છે? યીસ્ટનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 22, યીસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? તો શેમાં શું જવાબ આવશે? બી, આલ્કોહોલ. જે યીસ્ટ હોય છે તેનો ઉપયોગ કોના ઉત્પાદનમાં? તો કે આલ્કોહોલના ઉત્પાદનમાં થાય છે. કોના ઉત્પાદનમાં થાય છે? આલ્કોહોલના ઉત્પાદનમાં થાય છે. પ્રશ્ન 23, વ્યાખ્યા આપો. આથવણ. આથવણની વ્યાખ્યા આપવાની છે કે શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની ઘટનાને આથવણ કહેવામાં આવે છે. જે શર્કરા હોય છે, જેનું શર્કરા સ્વરૂપ હોય છે, તે શર્કરાનું શેમાં? આલ્કોહોલમાં રૂપાંતર થવાની જે ઘટના છે, પહેલાં શર્કરા હોય અને પછી આલ્કોહોલ થઈ જાય એટલે કે શર્કરાનું આલ્કોહોલમાં રૂપાંતર થવાની જે ઘટના છે તે ઘટનાને શું કહેવામાં આવે છે?
આથવણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? આથવણ કહેવામાં આવે છે. પ્રશ્ન 24. આથવણની શોધ વૈજ્ઞાનિક ખાલી જગ્યાએ કરી હતી. જો આથવણની શોધ છે તે સૌપ્રથમ કયા વૈજ્ઞાનિકે? તો કે શું છે નામ તેનું? તો કે લુઈ પાશ્વરે. કોણે? લુઈ પાશ્વરે. તો આથવણની શોધ વૈજ્ઞાનિક લુઈ પાશ્વરે કરી હતી. પ્રશ્ન 25. નીચેનામાંથી કયું એન્ટીબાયોટિક છે? તો તેમાં શું જવાબ આવશે? બી, સ્ટ્રેપ્ટોમાઇસિન. કયું છે? સ્ટ્રેપ્ટોમાઇસિન. જે સ્ટ્રેપ્ટોમાઇસિન છે તે શું છે? તો કે એન્ટીબાયોટિક છે. શું છે? એન્ટીબાયોટિક છે. સ્ટ્રેપ્ટોમાઇસિન એન્ટીબાયોટિક છે. તો એન્ટીબાયોટિક્સ કહેવાય છે કોને? તો એ સમજીએ આપણે. પ્રશ્ન 26. એન્ટીબાયોટિક્સ એટલે શું અને એન્ટીબાયોટિક્સનું સેવન કરતી વખતે કઈ સાવધાની રાખવી જોઈએ? શું પૂછે છે કે એન્ટીબાયોટિક્સ એટલે શું અને એનું સેવન કરતી વખતે કઈ સાવધાની એટલે કે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? તો કે બીમારી પેદા કરનાર સૂક્ષ્મજીવોને નષ્ટ કરતી અથવા તેમની વૃદ્ધિ અટકાવતી ઔષધિઓને એન્ટીબાયોટિક્સ કહે છે. જે બીમારી પેદા કરે છે, જે રોગ અલગ અલગ પ્રકારના થતા હોય છે સૂક્ષ્મજીવો દ્વારા, તે સૂક્ષ્મજીવોને નષ્ટ એટલે કે નાશ કરી નાખે છે અથવા તો તેમની એટલે કે જે સૂક્ષ્મજીવો હોય છે તેની વૃદ્ધિને શું કરે છે? અટકાવે છે. એટલે કે જેટલા હોય તેટલા જ સૂક્ષ્મજીવો રહે છે, તેનાથી વધી શકતા નથી. એટલે તેની વૃદ્ધિ અટકાવતી ઔષધિને શું કહે છે? એન્ટીબાયોટિક્સ કહે છે. એટલે બીમારી પેદા કરનારા સૂક્ષ્મજીવોને નષ્ટ કરતી અથવા તેમની વૃદ્ધિ અટકાવતી ઔષધિઓને એન્ટીબાયોટિક્સ કહે છે. જે અન્ય સૂક્ષ્મજીવના ઉપયોગથી બને છે. જે શેનાથી બને છે? તો કે જે અન્ય બીજા જે સૂક્ષ્મજીવો હોય છે તેના ઉપયોગથી એન્ટીબાયોટિક્સ બને છે. માન્ય ડૉક્ટરની સલાહ મુજબ જ એન્ટીબાયોટિક્સ દવાઓ લેવી જોઈએ. માન્ય ડૉક્ટરો એટલે કે જે ડૉક્ટરોને વ્યવસ્થિત પ્રકારે જ્ઞાન હોય અથવા તો વ્યવસ્થિત તેની પાસે ડિગ્રી હોય તેવા ડૉક્ટરોની સલાહ મુજબ જ આ એન્ટીબાયોટિક્સ દવા લેવી જોઈએ. અને જો એન્ટીબાયોટિક્સની જરૂર ન હોય ત્યારે કે અયોગ્ય માત્રામાં લેવામાં આવે તો ભવિષ્યમાં જરૂર પડે ત્યારે તે ઓછી અસર કરે છે. શું કહે છે કે જો એન્ટીબાયોટિક્સ દવાની જરૂર ન હોય તો જરૂર ન હોય ત્યારે લેવી જોઈએ નહીં. અને અયોગ્ય માત્રામાં એટલે કે ધારો કે આપણને ડૉક્ટરે કીધું હોય તેના કરતાં આપણે વધારે પ્રમાણમાં અથવા તો ઓછા પ્રમાણમાં લઈએ તો ભવિષ્યમાં જ્યારે આપણે એન્ટીબાયોટિક્સની દવાની જરૂર હોય છે ત્યારે તે અસર તો કરે છે, પણ કેવી અસર કરે છે? ઓછી અસર કરે છે. કેમ? તો કે અગાઉ આપણે જ્યારે જરૂર નથી ત્યારે પણ લીધેલી હતી અને વધારે ઓછા પ્રમાણમાં લીધેલી હતી. એટલે જેટલી અસર કરવી જોઈએ તેટલી અસર કરશે નહીં. ભવિષ્યમાં તે જરૂર પડે ત્યારે ઓછી અસર કરે છે. અને વળી બિનજરૂરી એન્ટીબાયોટિક્સ લેવામાં આવે તો શરીરમાં આવેલા ઉપયોગી બેક્ટેરિયાનો પણ નાશ થઈ શકે છે. શું કહે છે કે બિનજરૂરી એન્ટીબાયોટિક્સ એટલે કે આપણા શરીરને જરૂર ન હોય તેવી એન્ટીબાયોટિક્સ લેવામાં આવે તો આપણા શરીરમાં જે ઉપયોગી એવા બેક્ટેરિયા હોય, આપણા શરીરને ઉપયોગી એવા બેક્ટેરિયા હોય તેનો શું થઈ શકે છે? નાશ થઈ શકે છે. એટલે બિનજરૂરી એન્ટીબાયોટિક્સ લેવામાં આવે તો શરીરમાં આવેલા જે ઉપયોગી બેક્ટેરિયાઓ હોય છે તેનો શું થઈ જાય છે? નાશ થઈ જાય છે. શું થઈ જાય છે? નાશ થઈ જાય છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોના પ્રશ્ન નંબર 16 થી 26 સુધીના તમારે તમારી આઈડિયલમાં વ્યવસ્થિત કમ્પ્લીટ કરી લેવાના રહેશે. અને બીજું જે તમને વધારાનું હોમવર્ક આપવામાં આવે તે પણ તમારે વ્યવસ્થિત રીતે કરવાનું રહેશે. હવે આપણે આગળના વિડીયોમાં મળીશું.